મારા હાથ સાંભળી ના ધણી મારા બાપ વડા લુણકારી હાથ સાંભળી નો ધણી કોને કહેવાય? બાપ મારા શિશાના એ બાજરા મારી હિયાની મારા બાપ વડા ઉણકાના ધરણની આપણે સમાજની માઉન્ટ છે કેવું ફૂલ પાન મારી માં લુણકી દેવી હારે જેના નામ લેવાય પણ મિત્રો કેવી ભગતી મારા બાપ લુણકો કદાચ ધર્મ ને દુઃખ નો ધોવાડો કરવા હાટું થઈ બા ધીરુભાઈ દેતવા માંગતા હતા ને ઠામડામાં નહોતા ભરતા ખોબામાં દેતવા લેતા હતા દેતવાનો ખોબો ભરી મારા બાપ લુણકાને દીધી કારણ કે મારી માં લુણકી આવી જગતમાં માઉં શું લેવા મારા વાલા ગયા વિદેશ જેને મરીને આપ્યા માન આ કોની કમાઈ છે કોને ખબર કોની ભગતીઓ છે કોને ખબર પેલાના સમયની માલપા કેવો દિવસ કેવી વેળા પણ જેને દુઃખ જોયું હોય ને બાવા આ તો વેળા વેળાની સાંઈડી છે અવશ્ય હાટો થઈ આપણા વડવાઈએ કઈ થોડી બનકી નથી કરી એનું પુનારસ છે આપણું કાંઈ નથી આપણો તો કાળા માથાના માનવી છે વાલા કારણ કે બાપ જગત નિવાલપા મારી દેવી ભીંડી વર્ણાવાળા ગયા દેવીની બનગી કરતા કરતા મારી નાથ ધર્મ પારખ્યું કરે છે કે મારી વસ્તી મને ઓળખે છે કે નહીં સમૂહ મામા ધર્મ પારખ્યું કરે પણ છેલ્લે એની સિવાય કોઈ બાવડું ચાલે નહીં હોવાય નિરાધાર નો ધણી તો ઈ છે નોધારાનો ઉધાર તો ઈ છે બાપ આખી જગત ફરી વળો આપણી સમાજમાં અનેક દાખલા છે જ્યારે ડોક્ટર રજા દઈ દે કે બાપ
આ કેસ બસે નહીં. માયા ધન દોલત હોય કદાચ મિત્રો ગઢની ગર્વખરી વેચી નાખે તોય ભેગું ન થાય. અને દવાખાનાની માલિપા રખડતા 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 અમદાવાદના હોસ્પિટલની માલિપા જઈને ઉભા રહે કે ભાઈ આ કેસ બસે એમ છે કે બાપ નો બસે. 2-5-10 દિનો મહિનાનો મહેમાન છે અને ઘરે લઈ જાઓ પણ તેથી સૂર ક્યાં લાગે મળે. જગત માયા મિલી દીદી આખી જગત રખડી વલો કોઈ મારું બાવડું પકડ્યું. દુઃખ વગર દેવી નો સાંભળે, સુખમાં સાઈ સાંભળે. અને કદાચ તમે યાદ કરી જાઓ એની હમ દોર રાખો. ધર્મ ખાવા પીવાનું ભૂખ્યું નથી. શંભુ ભુવા ધર્મ કામ કરી દે કેમ નો કરી દે, મળા બેઠા કરી દે. મારી વસતી ગાયના શિંગડા માથે રાયનો દાણો ટકાય એટલી વાર આપણાથી સુરતા રે નો રે. પણ બાપ આજે મારા બાપ લુણકાની દેવી જમવા ઉતરી છે. હોનાના મોઢે ઉગાડી તલવારી જમવા ઉતરી છે. પણ બાપ જગતની માલિક ભીંડી વર્ણના વાળ આવી ગયા હતા ને મારા બાપ લુણકાઈ મારી માં લુણકી દેવી ને કીધું નતું મારી દેવી મને હવાશર માટી મારા હવાશર માટી નથી. રાત જાય તો દિવસ નો જાય, દિવસ જાય તો રાત નો જાય. પણ જવાની વેળા થઈ ને દેવીના મરડા હામું જોઈ ઓર તો આવ્યો મને થોડોક દી ગયો છે. જનશેનો ઓર તો મરી ના શેનો ઓળતો હતો, એનો ઓળતો નતો, એનું દુઃખ નતું. થોડોક ધીરો છે જાવાની વેળા થઈ મારા લુણકા. હવે દેવીનો બસકો છે ને એનું કાંક વહીવટ કરી નાખી. જગતમાં કોણ પૂજા પામે છે? કોણ અગરબત્તી કરે છે? મારી દેવી નો કંડજો રજળ શેવરને જોરી એનું દુઃખ નતું, એને દેવીનું દુઃખ.
મારા લોણકા હાલ ને આ બસ કાલો કાજ એ વહીવટ કરી નાખી પછી જગત મેલી મૈયા જાય તો મારી માત તમે બેસ જે માણા હાટો લોયા છે એના ધર્મના સોપડે નામ નથી સીડ્યા અને જે માણા દેવી હાટો રોયા છે જે માઉન એના સોપડે નામ લખાઈ ગયા છે પણ કસોટી પડે ને અને કસોટી વેઠી અને પાર થઈ જાય ને તઈ ધર્મ કે મારા હાસા હોને યાર મારી નાય ધર્મ છે એક દિયાનો સાગર છે બાપ એના વાગમાં હોય ને ધર્મ સપનું લઈને મંગાવે પણ માં કોઈ દી મરી નો વાસે માં ઈ તો માં જ છે વાલા એ મારી મીઠડા મેરા મનની વેલ્યું કારણ કે બાપ મારી માં લુણકી મારા બાપ લુણકા ને કહેશે કે મારા લુણકા મેં જગતમાં આદિ સુધી મેં સુખનું સપનું નથી ભાલ્યું મને દુઃખ પડતું હતું સાના ઘણે જોઈને રોઈ લેતી પણ મેં કોઈ દી મારી દેવી હકતડીને નથી કીધું કારણ ગામની માલિપા જાતી હારા કામે ગામના માણસો જાતા મારા કોઈ હકમ નતું લેતું પાછા વળી જતા હતા પણ બાપ મને ઓરતો આવતો પણ મારી દેવીને કોઈ દી મેં નથી કીધું કારણ કે હું ઉણકી જાણ પછી દેવી ક્યાં જાણશે પણ મિત્રો મઢના ફળિયાની માલિકા બેઠી એટલું કીધું ને કે બાપ મને બહુ દુઃખ પડ્યું મને બહુ દુઃખ પડ્યું મને ઉનકીને મને બહુ વેળા પડી મારા મારી દેવી નો બસ કો
જગતમાં મારી નાથ રઝળશે ને તો લે મળી આ દુખિયા અને તું ઓટાણે ખમા નો કે અને સોગડીએ તું નો ખમા કે તું બોલ નો કાઢ તો જગતમાં કોણ ખમા કે જીણા જીણા પહુલાની માયા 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 મળે તારાથી કેમ જોયું જાય મારા દાદા બીજલની દેવી તો આજ 15 વર્ષે જમવા ઉતરી અને કોઈ આવી તારી વસ્તી રોતી હોય તને કેમ જોયું જાય આ ક્યું વિસી ગઈ અંધા પાલઈ ગઈ કામળી આખી વિસી ગઈ મારા બાપ બીજલની દેવી મારી નાત તને ટપોરો મારા મળે અટાણ તો ઓથરો લઈ જા ધીરુભાઈ દુઃખ હોય ને અમારે ભાઈ નીતિન વાત કરે છે કે ભાઈ પાટાનો બાંધનારો હોય એ પીડા શું જાણે પણ જેની માથા કસોટી હોય ને મારા બાપ બીજલી અકલની દેવી યજ્ઞા હવા હો ઝુપડા તે બનાવ્યા આ જગ્યાને માલપા માલપા બાપ આમ વાતો કરે છે ગામનો ગોપી પટેલ મારી માં લોણકીનો જીભનો માનેલો ભાઈ બાપ દરરોજ ત્યાંથી ગાડું લઈને નીકળે અને મારી માં લોણકી મારા બાપ લોણકો ભગતિઓ કરતા જોઈ જાય ગોપી પટેલ જોઈ જાય મારી માં લોણકી ને મારા બાપ લોણકાને 4 વાગ્યાનો આવો સમય થયો છે ધૂપનો ધોવાળો કરી
ધીરુભાઈ રોજ નીકળે કેવો સમય તોપો ધુવાડો કરવાનો સમય થાય ને ગોપી પટેલ નીકળવું નજરો નજર જોવે એક દિવસ ઉભો રહ્યો બાપ મારી માં લુણકી પાસે હાથ જોડીને ઉભો રહ્યો કે બેન તારી દરરોજ બંદગી જોઉં છું તારી ભગતીઓ જોઉં છું તારી દેવીને કેને મારા હવાસર માટી નથી બેન કીધું ને આંખમાંથી ટાપ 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 ગોપી પટેલ ના હોડા નેતા થઈ જાય બેન તારી દેવીને કેને મારા ગોપી પટેલ ને હવાસર માટી નથી હવાસર માટે નથી એમ કીધું ને મારી માં લુણકીની આંખમાંથી આહોડાને સમ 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 રૂવાડા બેઠા થઈ જાય આંખોમાંથી આહોડાની ધારો બાપ મારા બાપ લુણકો દેવીનો ધૂપનો ધુવાડો કરી 5 આંગળીનો હવન કરી મડની ઓસરીની માલિપા બેઠા છે અને મારી માં લુણકીએ ટપોરો માર્યો પગની લાગુ ધ્રુજવા મડી મારા લુણકારી એ દાદા રેવા દે કરો ધર્મને નો ઓળખાય ક્યાં વાહો કરે કોને ખબર મારી માં લુણકી મટના ફળિયાની માલપા ઉભા ઉભા મારા બાપ લુણકાને ટપોરો મારે મારા લુણકા લાલા દુખિયા મારું દુઃખ તો હું કોને કહું પણ લાલા દુખિયા
મારી લોણી ગીરવા મારી દીવી હકતડી ના ટપોરો મારમાં જા ગોપી પટેલ ને કે મારી માનતા આપે અને જગતની માલપા મારી કીધી કરે અને ગોપી પટેલ ના ઘરે તો પારણા બધાવતી પાછી પડી જાવ ને તેમને હકતડીને ખોટ લાગી જાય ભાઈ હકતડીને ખોટ લાગી જાય ભાઈ આવો જા શબ્દ કીધું ને તો ગોપી પટેલ શું કે છે બેન કદાચ તારી દેવી મારા સાલે સાલે વર્ષે વાંજા મેણા ભાંગતી હોય ને તો તારી દેવીને ભરી ફૂલી જાતર આપીશ બાપ કે મનિખાની કીધી કરી દે મરને જો માળાની કીધી કરી દે ધરમ મરને જો મનિખાની કીધી કરી દે પણ માણાથી થાય નહીં આપણીથી નો થાય ધર્મ આપણે કીધી કરી દે આપણે નો કરીએ કારણ કે એના બોડિયા અક્ષર છે દિવસો ને જાતા વાર લાગે નહીં વાતું કરતા વાર લાગે નહીં ગોપી પટેલ ના ઘરે મરીને દીકરા નો જન્મ થયો પણ સુખમાં સાહેબી દુઃખમાં દેવી મનુભાઈ દુઃખ હોય ને ભલા દીદી દેવી હામરા બાપની સુખ આવ્યું ને બધું ભૂલાય ગયું દેવીની વાતું સુખ સંપત્તિમાં ભૂલાઈ ગઈ મારી નાથ પણ સુખમાં ધરામ ભરે નહીં 20 વર્ષના વાણા વાગ્યા કંધોતર જેવો દીકરો જેની 20 વર્ષની ઉંમર થઈ ધર્મની વાત ગોપી પટેલ ભૂલી ગયો પણ મિત્રો ધર્મ છે તલવારની ધાર છે ગોપી પટેલ ના દીકરાને કાળો તરો નાગ કરડો મારી નાચની કારણ કે બાપ
મારી માં લુણકીના ખોળાની માલપા રમેલો હતો. એને મોટો કરેલો હતો. પણ જયારે નાગ કરડ્યો, પ્રાણ પંખીડું ઉડી ગયું, નનામી બાંધી. પણ ગોપી પટેલ એટલું કહેતો કે ભાઈ બધાને કહેજો, પણ મારી જીભની માનેલ મારી બેન લુણકી છે એને કોઈ કહેતા નહીં. કારણ કે બાપ ભાઈ બહેન નો તાતણો છે ને આખો અલગ છે. કારણ કે બાપ બધાયમાં સ્વાર્થ હશે, પણ બેન ભાઈ નો જે તાતણો હશે ને, બાપની બધી મિલકત બેન ભાઈને અર્પણ કરીને લઈ જાય છે કે ભાઈ મારે કાંઈ ન જોઈતા. પણ ગોપી પટેલ એમ કહે છે કે ભાઈઓ મારી બેન ને કોઈ કહેતા નહીં, લુણકી ને ગોપી પટેલ ના દીકરાને આગ કરી દે છે. નનામી બાંધી ધર્મ ને વાતો રાખવી છે ને બાપ. બાપા ગોપી પટેલ ના દીકરાને ગામમાં સમકાર મસી ગયો, પોપો પડી ગયો. કારણ કે બાપ નનામી લઈને હાલતા થાય. મારી લુણકી બાપ બરોબર જાપે આવે અને જાપે વિહામો આપ્યો. ફરતા માણસો ઉભા છે. વચમાં ગોપી પટેલ ના દીકરાની નનામી પડી છે અને મારી માં લુણકી સાસ ની દોણી ભરી બજાર ને માલમાંથી કવિ એમ કે છે મિત્રો આપણે ત્યારે જોયેલું નથી. સાસ ની દોણી ભરી હાલે આવે. ગામમાં સુમકાર મસી ગયો, કોઈ કે નહીં. મારી માં લુણકી લગર વગર લુગડા પગરિયું લટુરી આમ જોવે કે ભાઈ ગામમાં કોણ વયું ગયું, કોની નામી છે. એમાં કોઈ કીધું કે બે ગોપી પટેલ નો એક દીકરો હતો ને એની નામી છે. હાથમાં સાસની ધોણી ભરેલી, સાસની ધોણી નો કા કરી દીધો મારી દેવી હકતડી. મારા ભાગ ને દેવાય ગઈ મારી સાસની ધોણી નો ઘા કર્યો, દેવી હકતડી મારો સેવી ગઈ. તારી સિવાય મને ના જો. સાસની તોલીનો કેવા રધન માંડ્યા હતા તેથી બાપ.
તેથી આવા રાગ કર્યા છે. ઓ મારી સાસની તોલી નો ગા કરી દીધો. ગામના માણસોને કે અહીંથી નનામી ઉપાડતા નહીં. ક્યાં જાય? થોડા થોડ ગાંધી નવાજ બની જાય. અને ગોપી પટેલ મારી માં લુણકીને સમજાવે છે, બેન રવા દે, વિલાપ કરી, કારણ મારો શેલૈયો હતો આઈ હાલો ગયો. મારો લાડવો ખજાનો મજના મારો લાડવો લૂંટાઈ મારો એક દીકરો જેને જોઈ મારે દિવસ ઉગતો જેને જોઈ. બધા માણસ જીવરાજભાઈ, તમે આવા બધા માણસ તમને રોવું કેમ આવે? વાલા ક્યારેક ક્યારેક શબ્દ આવે ને હું ભૂલી ન પણ છતાંય કૃષ્ણ સાથે કરી. બાપ મારો લાડનો ખજાનો મારા ગરીબ લાડનો, ઓય મેરી દેવી, ઓય મેરી લૂંટાવા દીધી બેન. મારો દીકરો તો આઈ મારો રાક નું રમકડું, મારો રાક માળાનું યા મારી રતન હતું. પણ બાપ બજાર માલ પા ધુલિયા કોટ પગરિયું લટુ સુટી મેલી દીધી. દોડા દોડ મઢે જઈ મઢના ફળિયાની માલીમાં હાથ પાડ્યો, મારા લુણકા, મારા લુણકા, મારા લુણકા. ગજબ થઈ ગયો એક નો એક શેલૈયો હાલી નીકળ્યો ગોપી. મારા ભાગ્યમાં તો નહોતો, પણ મારો જીભનો માનેલ મામેરિયો હતો, એને મારી દેવીએ દીકરો દીધો અને આજે રામ શરણ પામી. અને મારા બાપ લુણકાને ટપોરો માર્યો હો, મારા લુણકા કે જગતમાં તું કેતો તો મારી દેવી હકતડીને જોવી હોય તો જોઈ લેજે. એટલે બતાવ લે તારી દેવી બાપ કે છે, તારી દેવી બાપ કે છે.
જા બાપ ધૂળતા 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 જાપે જાય મારી માં હકતડી પની માં વાહો કર્યો ગોપી પટેલ ના દીકરાની નનામી પડી છે ઠાઠડી ના આટા ફરવા મને મને જોરી ઠાઠડી ના ઈ નનામીના શાર આટા ફરી ચિત્ર કેવું છે ધીરુભાઈ ગામનું ગામેલું ઊભું છે અને મારા બાપ લુણકો ધૂણતા છે મનુ પટેલ ગામ પારખ્યું નહીં જોતા હોય કે ખોળિયા માંથી પ્રાણ પંખીડું ઉડી ગયું છે અને આની પાસે દેવી છે પણ બાપ ગામના માણસો તંબોળો થઈ ગયા ઠાઠડીના ચાર આટા ફરી વાંભેકનો સોટલો હતો ઉભો થઈ જાય પણ બાપ જમણા પગનું ઠેપું મારે હરી નાય તાર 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 ઠાઠડી ના બધું તોડી નાખ્યા આ રસ મરડી ગોપી પટેલ નો દીકરો હજી મને બની ગયો મને નજ્યો બની ગયો મને નજ્યો વાતો કરી તો સુખ વ્યાજાય મારા દાદા લુણકાને મડાની સાયા લાગી ગઈ મડાની સાયા લાગી ગઈ ઉભા રહી જાય દેવી ખોળિયા માંથી વહી ગઈ કોણ ગંગાજી પીરસે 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 કોણ ગંગાજી લાવે કોણ ગંગાજી લાવે કોણ ગંગાજી પીરસે બાપ હાડા હાથો ગાવ થાય क्या हरिद्वार क्या गंगा जी और मारी मां रोनकी मने एक तो दुखी थी અને હાડા 700 ગાવ ગંગાજી છે હું કેદી પાછી આવીશ પણ બાપ આંખમાંથી આહુડાની ધારો એ વિધવા ગમે થાય જાવું તો જો હે પાસુલી ઉલી જોતી જાય મારા બાપ લુણકામુ મારી દેવી મન કસોટી કરી મારી લુણકી મારી કસોટી કરસ ને પણ બાપ ધર્મ પારખ્યું લે
સીમાને જાય ને પાતની ભગવાન બની ભગવાન બની ભગવાન બની ભગવાન બની 80 વર્ષની ડોલડી બની બની મરી નાખ્યો મારી માં કતડી બેસતી મોંઘી રૂપણ મેલડી મારી માં લુણકી હાલ્યા જાય છે રોતા જાય છે મારી માં લુણકી ની કહે છે કે બેન હું થયું અરે માં મારા લુણકાને મળાની સાયા લાગી છે હું ગંગાજી લેવા જાવ છું દીદી પણ ધર્મને નો ઓળખાય આવે મારી માં હકતડી બોલે ડોલડીના રૂપે આલા મારી લુણકી હું ગંગાજી થી જાવું છું મારી નાથ દીદી આ લઈ જા ગંગાજી લઈ જા મારી નાથ એ કદાચ મારી વસ્તી આ જગ્યાની માલપા મારા દાદા બીજલની વસ્તી આવા સમયે કોઈ મને ટપોરો મારે અને મારી નાચ નો ટપો ખાલી પડવા દાવ ને મને હકતડીને ખોટ લાગી જાય બારીને ખોટ લાગી જાય બારીને ખોટ લાગી જાય સમય કેમ વહી જાય ધીરુભાઈ ખબર ન પડે 5 વાગ્યાનો સમય થઈ ગયો વાલા પણ બાપ આપણે વાણેસન જુગો બધી સાંભળી આનો અભાવ ન થાય કારણ કે બાપ જગતની માલિકા પણ ધર્મે કદાચ મારી માં લુણકીના દુઃખ ભાંગ્યા છે મારા દાદા જહાન વહાનની દેવી બાપ આ જગ્યામાં મિત્રો આપણી પાસે સમય નથી એટલે મારા દાદા બીજલની વાત ફરી વખત કારણ કે મિત્રો રૂપિયાથી દર્શન નથી થતા 15 વર્ષે આવો અવસર આવ્યો મને ભાઈ વાત કરતા મારા દાદા બીજલના પહોળા દીવી હાટું બહુ રોયા છે જાળે જાળે પાણે પાણે હાલો ભાઈઓ એક માળાના મોતીડા બની દેવીના હાથ કરી કોકની જવાબ દેશે પણ દેવી એટલું જ કીધી કે બાપ એક માળાના મોતીડા બની જાઓ અને મને લુણકાની દેવીના હાથ પાડો કારણ મારા દાદા બીજલ એકલની દેવી મરી નાખ્યો નિરાધાર પંખીડું નહીં માં નહીં બાપ નહીં ભાઈઓ નહીં કટમ મારા બાપ બીજલ એકલની દેવી યકાલ બની આ જગ્યામાં અઢી એટલું મંડાણ માંડ્યું એનો ઓળખો નહીં આવ્યો હોય મારે નહીં માં નહીં બાપ મારા દાદા બીજલ જગતમાં કોઈ ન મળે નહીં માં નહીં બાપ નહીં કાકા નહીં કટમ નહીં કટમ નહીં કટમ નહીં કટમ ખંડોલે બિહાડી કદાચ ના આંગળીએ દોરે આજે કઈ મારી પાસે લાવ્યા શીખ મારા બીજલા દુનિયો ધલિંગલો કરી
જા તારા એકના જો હવા હવા ઝૂંપડા નો બનાવી દઉં ને તે મને મુકાની જીવીને ખોટ લાગી જાય પણ બાપ